સંતાનમાં દીકરી ન હોય પણ તેમ છતાં જો દીકરીનું કન્યાદાનનો અવસર જો પ્રાપ્ત થાય ને તો મિત્રો યાદ રાખજો, ભગવાન આપણી ભેળે છે. હમણાં ટૂંક સમય પહેલા, થોડો સમય પહેલા ચંદ્રેશભાઈ થત્રોલાને પણ કન્યાદાનનો અવસર પ્રાપ્ત થયું. ચંદ્રેશભાઈનું અભિનંદન આપું છું. મારે વાત કેવી નથી પણ હવે 2 વાત જરાક ટૂંકાવી દઉં. આપણે રાજા સગરનું નામ સાંભળ્યું હશે, જે રામના પૂર્વજો હતા અને ભગીરથના પૂર્વજો હતા. સગર રાજા ચક્રવર્તી રાજા થયા ને એટલે એને જ્યોતિષ પાસે અને મહાપુરુષો પાસે, એમના ગુરુ પાસે, રાજ્યગુરુ પાસે જોવડાયું કે ભાઈ હું આવડો પ્રતાપી રાજા થયાનું કારણ શું? કારણ કે આ પૃથ્વી પર અનેક મનુષ્ય છે, તો એમાંનો હું એવો કેવો ભાગ્યશાળી છું કે મને આ ચક્રવર્તી રાજાનું શાસન કરવાનું મને અવસર પ્રાપ્ત થયો. મહાપુરુષોએ એને એવું કીધું કે આગલા જન્મમાં તમે એક નિરાધાર દીકરીનું કન્યાદાન કરેલું છે, એના આશીર્વાદ સ્વરૂપે તમે અત્યારે રાજા થયા છો.